એટલે આ તો દારૂ આલ્યો તો કે સા આલી હતી ખાટી બેડ દારૂ જેવો લાગતો હતો ને લ્યા તારી આ તો મારે હગા નિયત આનું હતું આ તો એકની જગ્યાએ બે ભીધી પડી છે જવરા તો ખરા કે હગા નિયત જવાનું તો છે જ ગમે કરીને આ જવાનું છે જ ખાટો બેડ દારૂ આલ્યો હતો લે બુજો ભૂતાઈ તારી આ ચેવો છે આ પહાડ જેવો કોણ છે આવો એટલે કાળિયા હગા તમે એટલે તારી તમે વચ્ચે છીએ અને આ શેળા ચે સાયા તું આણ અને હગા શેળા આ તું અડધી રાત નો હું તો ઉભા છો પેલા ઉભા પહાડ છે પહાડ જેવો થઈ રહ્યો છે ને પાહો મને તો પહાડ જેવો આખરી ઉભો રહેવાનું તાકાત નહીં હગા માની ગયા છે ને તારા મને ઉભી રહેવાની તાકાત છે મારામાં તો ઘણી તાકાત ને હું પડ્યો તમે પડી જાતા એટલે તું તો પહાડ જેવો થઈ રહ્યો છે પડું ના તો શું મરવું હોય પડ્યું એ મારું કોઈ નહીં કાલે તમે ક્યાં આવ્યા હગા ને આવ્યા એ શા થોડી ઇજ્જતની વાત કરી અને હું મારા હગા નહીં આવું આમ થોડી મર્યાદાથી વાત કર ને કે થા મેળો તો હમણાં પહેરી જાય વાઈડમાં હમણાં હાલ એ હંગા ઉભો ને મારા ફોન આવ્યા છે ફોન ઉપાડો હલો અને એ ડોશી ઊંચકી પડી હગાની એ જોશું ઘેર હગો પી જાય એ પેલું આપણે એટલે હમણાં ઘેર રામ તો કાલ ધોકો મારશે કોડશે કપા પાડી નાખે ઉભો રહી વાત કર હા ઓએ ફોન મારું અરે તે નહીં પીધો મેં પૈસા કરશે પીધા છો ઓએ એટલે હાકો તો ઊંઘાઈ જાઉં પછી કાલ વહેલા વાત કરાવશું હા તમે ક્યાં હગા ને આ પૂરી પહેલા વાત કરો એટલે પેલી ડોશી પાડી નાખશે મારો બહેરો ફોન ચાલુ છે ને આવું કેમ બોલે છે અરે હગા તમે કોના આવ્યા હતા સાચું વાત કરો મને હગા હું તો મારા મહેમાન અહીંયા પેલા રાજભાઈ અહીંયા છે આપણે રાજુભાઈ પેલા ઓળસા હગા લાગતું તો પીજો છે વધારે તો હું ના પીધો તમે પીજો એટલે હગા તું પીજો છે ને મને ઘેરે પીજો નહીં હું તો કોઈ પીધો નહીં હરખા ઉભા રહો કોણ પીજો એ ખબર પડી જાય એક બાટલી પીધી છે એટલે હરખા તમે ન ઉભા રાખા હું હરખો ઉભો પગ દુખાય છે પેલા બે આ બેહું નહીં ને આપણે રાજુભાઈ ઘરો અમારે હતા તમે આવું મૂકી આવું રાજુભા પગ જાતા દે એટલે હગા પહાડ વાંચો નહીં બાવળિયા કાળે મામા મોમો નહીં થતો તારો મોમો નહીં થતો ઇજ્જત આલે કે મને લાફો મેળો પહેલા વાયરમાં હમણે રોડ છે લે ઓમ સાઈડમાં હે ને હવે જો હું માર મહેમાન ને અહીંયા કે ક્યાં રાતના રોડ ઉપર છે પણ ટપકી જો નહીં ગયા કે આ કાલે મહેમાન તમે રાજુભાઈને મેળવા આવડો એટલે એક તો તને જેટલી ફેરે કહેવાનું કે નો મારું આવડતું હોય તો બોલ ને એક થામે તો પે જાય હમણાં વાયરમાં હરખી રીતે બોલ હેલો તમે શિયાળા જેવું તો છે ને પાવ કઈ હગા એક વાત તો ખોટો તો નહીં લાગે ના તમારે ડોશીને દોત પાડી જશે બોકી છોકરી અને હગા હું એક વાત કહું આજ તમારા રોટલા રે ને માર ઘેર બનશે આજ રોટલા તો હવે ખાવા તો સીજ ગઈ અમે રાજુભાઈ હાલ ઊંઘાઈ જાય છે હવે ખાવા તો મને કોઈ આલસી તો નહીં એટલે તમે રાજુભાઈ ને હાલજો પછી હાદવા આવું એવું ઓય તો હું એકલો ત્યાં જાઉં રાતના તમે તમારા હગા ઘર ના બાલ્યું હાલ્યું તો છે તે કરાયું એ ખબર નહીં
આલી છે ને તમારે કહેવાનો મતલબ મને કોઈ સમજણ ના પડે. એ હગા છે માટલો ફગે છે આમ શેરમાં પેલી કરે વાડમાં થાય છે એ તમને ના ખબર એ હગા તમે પી જા એટલે તમારો દિમાગ તમે હું હાલ તો થોડો આ પણ હેડ જ જુ એટલે હું હાલું છું કે તું હલે છે હગા અને હું કીધું એ વાતને ખબર રાખજો કે હું હોપલી યાદ તો મને તો કરવી રહે છે હગા બા હું શું બોલ્યો તું વાતને રિપીટ કરજો મને. એ હગા હા તું હવે જાય તાર ઘેર ને રોટલા કરીને બોલાવવા હું છું સારું કાલે મહેમાન મૂકજો હો. એટલે શિયોળા હેડું જાગી મૂર્ખું એ ડોશીને દોડતો જઈને પા કે કાળીઓ ડોશી દોડતો જઈને પાઈ બોખલી જા તારી અને હવે નસો થોડો ઊંચો પડ્યો ને હવે હગાને ખબર નહીં પડે એટલે કોણે જાડ્યા હશે ટોપી પહેરવા દેજો ને મને ટોપી હા ભાઈ ઘેર છે કે તે પછી દેતવા પડે હંગા એ હંગા એ હંગા લા શું તેમ દેતવા પડે હગી તો નહીં જાય ને લોસા કરાશી હગો હગા એ હગા એટલે હગો તો ઊંઘાઈ ગયો લાગે હગો જાગે ને એમના હમણાં જગાડું હગા મૂઠું મૂઠું કરા હગા તમે કાઢ્યો આયા લે તારો બા કાયો બોલ્યો ઇજ્જતથી બોલ ને મને દોર કાઢી આવે મોરાની બા મળે દેહો બે આશત કે કોઈ આ ઊંઝા તો એ તાસી આમ આ પડી પાણીનો બાવ પડશે અને હગા પાણી લેવા છે પણાજો છે મૂર્ખો કેટલે યાદ આવું લે પાણી લાઈ ફરી તે મારું મોડું કર્યું કે મોડું કર્યું છે ન વાજ્યા નવતા વાજ્યા પણ તો બાપનું મોડું કર્યું કોઈ નહીં આવતા ધીરે ધીરે કોઈ સાધન મારતા નતા એટલે આયા આવે હે ભાઈ એટલે એ મૂર્ખા માં નહીં આવી ટાઈડ આવી તો તમારે ખાવાનું બાકી છે કે ખાવાનું તો બાકી જ છે કે જો ભાઈ ડોશી રોટલા કરીને મેલ્યા હતા ખાઈ તો હું રજાઉં જો ડોશી રોધી તો હે કે હા અમાર બોલતો હોય તો કોઈ કેવું નહીં જો ને તમે હા ભાઈ મૂર્ખો છે મને તો ડાડા ઊંઘું બોલો દોતી મને કે કાળી હોય અને એને ડોશીને દોત તો નખાઈ શકતું નહીં એટલે મને કે કાળી એ રાજા આ શિખર ચઈ ગયો આ લગતો ઊંઘી ગયો હે આયો ઊંઘી જા હવે સામાન પડ્યો ને લઈ દે માકડો ફાયદો કે ખબર પડવાની આપણું કોમ થઈ ગયું મહેમાન તો શોખ મારતા આપણે શું આપણે કોણ દારૂ પી જવાનું આ મારો બનાસકોઠો આ